હેલો બાળકો, કેમ છો? મજામાં? આજે આપણે ગુજરાતી સ્વર શીખીશું. તો તમારે પણ મારી સાથે બોલવાનું છે અને શીખવાનું છે. તો ચાલો બાળકો, આપણે શીખીએ. તમે પણ તમારી નોટબુક લઈ લો. ચાલો. અનાનસનો આ ગાડીનો ઈ સ્ત્રીનો ઈટનો ઉંદરનો ઊંટનો એરણનો ઐરાવતનો ઓશિકાનો ઔષધિનો અંજીરનો નમઃ. તો બાળકો, આજે આપણે સરસ મજાના ગુજરાતી સ્વર શીખ્યા. જય શ્રી કૃષ્ણ બાળકો, આવજો.